હેલો એન્ડ વેલકમ બેક ટુ લેસન ઇન ગુજરાતી. આજે આપણે કોઈપણ સંખ્યાને 5, 25 અને 125 સાથે કઈ રીતે માત્ર 5 જ સેકન્ડમાં ગુણી શકાય તેની ગુણાકાર કરવાની શોર્ટ ટ્રીકને જોઈશું. તો ચાલો શરૂ કરીએ. સર્વપ્રથમ 108 ને 5 સાથે ગુણવા છે માટે અહીં આપણે 108 ને 2 વડે ભાંગશું. માટે 108 ને 2 વડે ભાંગતા આપણને 54 મળશે. આ 54 પાસે શૂન્ય ઉમેરતા આ આપણો આન્સર રહેશે. હવે આપણે 27 ને 5 સાથે ગુણવા છે તો 27 ને 2 વડે ભાંગવા પડશે, પરંતુ 27 ને 2 વડે ના ભાંગી શકાતા આગળની એક સંખ્યા એટલે 26 ને 2 વડે ભાંગતા આપણને અહીં 13 મળશે. અહીં 27 ની જગ્યાએ 26 ના ભાંગ્યા છે માટે 1 વધશે. આ વધેલા 1 ને 5 સાથે ગુણતા આપણને 1 પછી 5 મળશે. તેને 13 ની આગળ જોડી દેતા આપણો આન્સર 135 આપણને મળશે. અહીં કોન્સેપ્ટની વાત કરવામાં આવે ઉપરેખ ગુણાકારનો કોન્સેપ્ટની વાત કરીએ તો 108 ગુણ્યા 0, અહીં 0.5 ને આપણે 108 ગુણ્યા 10/2 લખી શકીએ. આ 2 ને આપણે 108 દ્વારા પણ ભાંગી શકાય માટે અહીં 54 ગુણ્યા 10 કે જે 554 આપણો આન્સર છે. તેવી જ રીતે 36 ને આપણે 25 સાથે ભાંગવા છે માટે અહીં 36 ને આપણે 4 વડે ભાંગીશું. માટે 36 ભાગ્યા 4 એ આપણે 9 મળશે. આ 9માં આપણે 2 શૂન્ય ઉમેરી દઈશું, એ આપણો આન્સર રહેશે. તેવી જ રીતે અહીં 17 ને આપણે 4 વડે ભાંગવા છે, પરંતુ 17 ને 4 વડે આપણે નહીં ભાંગી શકીએ. આપણે 16 ને 4 વડે ભાંગશું કે જે આપણે 4 મળશે. અહીં આપણે 17 ની જગ્યાએ 16 ને ભાંગ્યા છે, પરંતુ અહીં 1 વધ્યું છે. આ 1 ને 25 સાથે ગુણતા 4 ની વચ્ચે ઉમેરી દેતા આપણને 425 મળશે, તે આપણો આન્સર છે. કોન્સેપ્ટની વાત કરવામાં આવે તો સેમ કોન્સેપ્ટ 36 ની ગુણાકાર 25 સાથે અહીં 25 ને આપણે 100/4 લખી શકીએ. માટે 36 ભાગ્યા 4 એટલે કે 9 અને 2 શૂન્ય પાછળ આપણો આન્સર આપણને મળી જાય છે. તો શેના મિત્રો પેલી રીત. આગળ વાત કરીએ 72 ને આપણે 125 સાથે ગુણવા છે માટે અહીં આપણે 72 ને 8 વડે ભાંગીશું. અહીં 72 ને 8 વડે ભાંગતા આપણને 88 64 8 9 72 બરાબર 9 મળશે. હવે આગળની જેમ જ અહીં આપણે 2 ની જગ્યાએ 3 શૂન્ય મૂકીશું, જે આપણો આન્સર રહેશે. તેમજ 72 ને આપણે 125 સાથે ગુણવા છે માટે અહીં 42 ને આપણે અહીં 125 સાથે ગુણવા છે માટે અહીં 42 ને આપણે 8 વડે ભાંગીશું, પરંતુ અહીં 42 8 વડે ભાગી નહીં શકાય. માટે અહીં 42 ની આગળની સંખ્યા કે જે 40 છે, 40 ને આપણે 8 વડે ભાંગીશું તો આપણને 8 × 5 = 40 માટે 5 અહીં મૂકી દઈશું. અહીં આપણે 42 ની જગ્યાએ 40 ને ભાગ્યા છે માટે અહીં 2 વધે છે. આ 2 ને 125 સાથે ગુણતા 2 × 125 બરાબર 250 આવશે, જેને આપણે 5 પછી મૂકી દઈશું કે જે આપણો આન્સર 5250 મળશે. તેમ અહીં કોન્સેપ્ટની વાત કરીએ કોન્સેપ્ટ આગળની રીતે 72 ગુણ્યા 125 ને આપણે 72 ગુણ્યા 1000/8 લખી શકીએ. માટે અહીં 72 ને આપણે 8 વડે ભાગ્યા જે 9 મળે અને અહીં આપણે 3 શૂન્યને પાછળ ઉમેરી દેતા આપણો આન્સર 9000 મળે છે. તો છે ને મિત્રો પહેલી રીત. આવા જ વિડીયોની વધારાની અપડેટ્સ માટે જોઈન કરો અમારી ટેલિગ્રામ ચેનલ લેસન ગુજરાતી ઓફિશિયલ. તથા જો આ વિડીયો પસંદ પડે તો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ લેસન ગુજરાતી. વિડીયો જોવા માટે આભાર.